ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2003માં ગુજરાતમાં ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ થાય અને વિશ્વના નકશામાં ગુજરાત ઔદ્યોગિક રીતે મહત્ત્વનું સ્થાન પામે એના માટે વાઇબ્રન્ટની શરૂઆત કરી હતી. અને આ ગુજરાત વાઇબ્રન્ટ ત્યારથી લઈને અત્યાર સુધી 20 વર્ષ પૂરા કરી અને દેશમાં નહીં દુનિયામાં પણ નરેન્દ્રભાઈ મોદીનો આ જે વિચાર હતો એ ગુજરાતને ફેડ્યો છે. એટલું જ નહીં પણ જે લોકો આ વાઇબ્રન્ટની ટીકા કરતા હતા રાજ્યના બીજા દેશના બીજા રાજ્યો, એવો પણ આજે વાઇબ્રન્ટને અનુસરીને પોતપોતાના રાજ્યમાં વાઇબ્રન્ટના કાર્યક્રમો કરી રહ્યા છે. એટલે આ વાઇબ્રન્ટ ગુજરાતની સફળતા અને શરૂઆત જેણે કરી છે એવા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને હું લાખ લાખ અભિનંદન આપું છું. મિત્રો, આ વાઇબ્રન્ટની શરૂઆત પછી દુનિયાભરના ઉદ્યોગપતિઓ ગુજરાત આવ્યા, ગુજરાતમાં પોતાના ઉદ્યોગો શરૂ કર્યા, પોતાની ઓફિસો શરૂ કરી અને આજે ગુજરાતમાં ઔદ્યોગિક ક્ષેત્રે ગુજરાત નંબર 1 તરીકેનું સ્ટેટસ દેશમાં ભોગવે છે. ચાહે વિદેશી મૂડીરોકાણની બાબત હોય, ચાહે નિકાસ ક્ષેત્રે હોય, ચાહે રોજગારીની બાબતમાં હોય, તમામ ક્ષેત્રે ઔદ્યોગિક વિકાસમાં ગુજરાત આજે દેશમાં નંબર 1નું સ્થાન ભોગવે છે. અને મેં કીધું એમ, એની સફળતાનો શ્રેય કોઈને જાતો હોય તો નરેન્દ્રભાઈ મોદીને જાય છે. એને જ્યારે 20 વર્ષ સફળતાના પૂરા થયા છે ત્યારે આ વર્ષે જાન્યુઆરી 24માં વાઇબ્રન્ટ ગુજરાત જે થવાનું છે, આ વાઇબ્રન્ટ ગુજરાતની ભવ્ય સફળતા માટે આ વખતે સરકારે એક નવતર પ્રયોગ અમારા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શરૂ કર્યો છે કે રાજ્યમાં તો વાઇબ્રન્ટ થશે જ, પણ એ પહેલાં જિલ્લે જિલ્લે જિલ્લા કક્ષાના વાઇબ્રન્ટ સમિટો થાય, જિલ્લામાં ઔદ્યોગિક વાતાવરણ, ઔદ્યોગિક વિકાસની તકો અને ઉદ્યોગકારો વધુમાં વધુ ઉદ્યોગો સ્થાપવા પ્રોત્સાહિત થાય એના માટે આવા જિલ્લા કક્ષાના વાઇબ્રન્ટ સમિટો, ચર્ચા વિચારણા સેમિનારો આ બધું થાય અને એના પરિણામે વાઇબ્રન્ટ સમિટ ગુજરાત 24માં મોટા પ્રમાણમાં MOU થાય, વધુમાં વધુ રોકાણ આવે, વધુમાં વધુ ઉદ્યોગો સ્થાપાય, રાજ્યનો વધુ ઔદ્યોગિક વિકાસ થાય અને વધુ લોકોને રોજગારી મળે એના માટે આવા કાર્યક્રમો થાય છે. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વાઇબ્રન્ટનો થોડા દિવસો પહેલાં જ મારા જ અધ્યક્ષસ્થાને સાપર વેરાવળના ઔદ્યોગિક GIDC વિસ્તારમાં એના હોલમાં થયો હતો. આજે પ્રી ઇવેન્ટ છે એ આપણા વિસ્તારના ગૌરવરૂપ કહી શકાય, આપણા સૌરાષ્ટ્રના એવા સિરામિક ઉદ્યોગ, મશીન ટૂલ્સ અને એન્જિનિયરિંગ ક્ષેત્ર, કે આ ક્ષેત્રમાં ગુજરાતમાં અને દેશમાં આપણો વિસ્તાર મોખરાનું સ્થાન ધરાવે છે, એ 3 વિષયો ઉપર પ્રી વાઇબ્રન્ટ સમિટ આજે અહીં રાખવામાં આવ્યું છે. આ ક્ષેત્રમાં જે લોકો ઉદ્યોગો ચલાવે છે એવા ઉદ્યોગકારો, જેણે પોતાના આ ક્ષેત્રમાં ઉદ્યોગો કરવા છે એવા સંભવિત રોકાણકારો, બધાય સરકારી ખાતું, ઉદ્યોગ ખાતું, અધિકારીશ્રીઓ આ બધાય ભેગા થવાના, ચર્ચા વિચારણા કરવાના, પોતાની મુશ્કેલીઓ, વિકાસ માટેની તકો, કારખાના સ્થાપવા માટેનું આયોજન, આ બધાય માટેનો વ્યવસ્થિત સેમિનારો પણ આખા દિવસ દરમિયાન છે. અને આ બધાનો સરવાળો એટલે ગુજરાત વાઇબ્રન્ટ 24, એને ભવ્ય સફળતા મળે, વધુમાં વધુ MOU થાય અને વધુમાં વધુ ઉદ્યોગો આપણા વિસ્તારમાં ગુજરાતમાં સ્થાપાય એના માટેનો આ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે. જુઓ ભાઈ, માંગ અને પુરવઠાની સ્થિતિ પ્રમાણે અત્યારે સમગ્ર દુનિયામાં વૈશ્વિક વેપાર છે,
એટલે માંગ અને ઉત્પાદનની જે પુરવઠાની જે સ્થિતિ છે એ સ્થિતિ મુજબ ભાવો વધઘટ થતા હોય છે અને જ્યારે ભાવો પોષણક્ષમ ભાવો અથવા ટેકાના ભાવોથી નીચે જાય ત્યારે કેન્દ્ર સરકાર વખતો વખત સમયસર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની નીતિ અનુસાર ખેડૂતોને આર્થિક નુકસાન ન જાય એના માટે વાવેતર પહેલાં ટેકાના ભાવો નક્કી કરી દે છે અને જ્યારે ઉત્પાદન બજારમાં આવે ત્યારે સમયસર ખરીદી પણ કરે છે. જો ભાવ બજારમાં ટેકાના ભાવથી નીચા જાય કે તુરંત જ કપાસની ખરીદી કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા શરૂ કરવાની છે એટલે કપાસના ભાવ બાબતે હું માનું છું ત્યાં સુધી મારી દૃષ્ટિએ ચિંતાનો કોઈ વિષય રહેશે નહીં. જુઓ, અમુક વસ્તુઓ છે એ કુદરતના હાથમાં છે, નથી તો સરકારના હાથમાં, નથી મારા હાથમાં. અને આ વસ્તુઓ જ્યારે બનતી હોય છે ત્યારે એનો આપણે મક્કમતાથી સામનો કરવો રહ્યો. તમે જોયું હશે કે વાવાઝોડા દરમિયાન ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને અમિતભાઈના માર્ગદર્શન હેઠળ કેવો સફળતાપૂર્વક સામનો કરી અને ગુજરાતમાં ન તો જાનહાની થવા દીધી, ન કોઈ માલ કે મિલકતને નુકસાન થયું અને સફળતાપૂર્વક સરકાર અને પ્રજા બંનેના સાથ અને સહકારથી આપણે ભયંકર જેને વાવાઝોડું કહેવાતું હતું એવા બિપોરજોય વાવાઝોડાનો પણ સામનો કર્યો છે. અને મને આશા છે કે જ્યાં સુધી આ દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી છે ત્યાં સુધી દુનિયામાં ગમે તેવી કપરી કટોકટી ભારત ઉપર આવે તો લોકોના સહકારથી અને સરકાર બંને સાથે મળીને આવી સ્થિતિનો સામનો કરશું.